મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે અમે બધા જઈ રહ્યા છીએ લગ્નમાં અને બસ નીકળી ગયા છીએ તો થોડી વારમાં ત્યાં પહોંચી જશું. ત્યાંના જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. તીર્થ બોલો. જો તીર્થ પણ રેડી થઈ ગયો છે, નરેન્દ્ર પણ રેડી થઈ ગયા છે. શું કરે છે એનું? મજા કે જો તો ખરા આમ હમું જો ફૂલ. તો ફ્રેન્ડ્સ, હું આ પહોંચીને તમને મળી એ દે ને. અમે લોકો જોડિયા પહોંચી ગયા છીએ અને નાસ્તા પણ થઈ ગયા છીએ. હવે જઈએ હોલમાં. આવે મેરેજની જે વિધિ હાલે છે ત્યાં જાશું. એટલે તો ચાલ, તો અમે અત્યારે હોલમાં જઈએ છીએ. હમણાં પહોંચી જઈશી. જોડિયા ગામનો કડવા પટેલ સમાજ સરસ છે. આ બાજુ જમવાનો હોલ છે, એ બાજુ નાસ્તો કરવાનો છે અને આ મેન હોલ છે ઉપર નીચે. સામે ચબૂતરો છે. આ બાજુ એક મસ્ત મજાનું મંદિર છે અને ચબૂતરો છે. પછી જાય હવે ફ્રી થઈને એ બાજુ. આ મારા મામીજી છે અને આ માસીજી છે. દાદા હોલમાં લગ્નની વિધિ ચાલે છે. અમે લોકો બહાર રમીએ છીએ. ધ્યાના ધ્યાના કે રમવા ચાલો બારે. તો ફટાફટ અમે રમવા આવી ગયા. થોડી વાર રહેશું પછી જાશું અંદર. રહે છે કાયમ જોડે ને જોડે વાલા જ્ઞાની મારા. આવો મારા દિલમાં બતાવું વાલા જ્ઞાની મારા.
ફ્રેન્ડ્સ નીકળી ગયા છે હવે ઘર તરફ. ના ભાઈ એ વસ્તુ દઈ દીધી કિસલાની બહુ. પાછા નીકળી ગયા જાય ઘરે હવે. હા કપડા હતા ભલે પહેરે બિચારા નવસારી ગાડી જાય. તો હવે મળીએ ઘરે જઈ.